मणेहटी में नव्य और भव्य बीएपीएस स्वामीनारायण मंदिर में मूर्ति प्रतिष्ठा महोत्सव योजा। मणेहटी में नव्य और भव्य नूतन बीएपीएस श्री स्वामीनारायण मंदिर मूर्ति प्रतिष्ठा महोत्सव उजवाशे। मणेहटी में विरड़ी रोड पर नव्य और भव्य गगनचुंबी श्री बीएपीएस श्री स्वामीनारायण मंदिर की मूर्ति प्रतिष्ठा महोत्सव आगामी तारीख 20, 21 और 22 एम 3 दिवस खूब ज धामधूम थी उजवाशे। તેમ સાધુ ધર્મ વિનયદાસ અને અખંડ ચિંતન સ્વામીએ જણાવેલ છે। વધુમાં એમ પણ જણાવેલ છે કે 20-2 સોમવારે બપોરના 2-5 મહિલા સંમેલન રાખેલ છે। તારીખ 21-2 મંગળવારે સવારના 7 વાગ્યાથી વિશ્વ શાંતિ મહાયજ્ઞ યોજાશે અને સાંજે 4 વાગે વાંચતે ગાજતે ઠાકોરજીને લઈને આખા શહેરમાં શોભાયાત્રા નીકળશે અને રાત્રે 8 વાગે સન્માન સમારંભ કાર્યક્રમ રાખેલ છે। તારીખ 22-2 બુધવારને સવારના 7 વાગે નવ્ય અને ભવ્ય મંદિરમાં પધારેલ શ્રી ધનશ્યામ મહારાજ, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ અને શ્રી રાધાકૃષ્ણ દેવ અને શ્રી હનુમાનજી મહારાજની શ્રી ગણપતિજી સહિત વિવિધ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા ખૂબ જ ધામધૂમથી યોજાશે। 9-11 વાગ્યા સુધી સત્સંગ સભા યોજાશે અને બપોરના 12:30 વાગે રાખેલ છે તો ગામે ગામથી તમામ હરિભક્ત ભાઈઓ તથા બહેનોએ આ મહોત્સવનો લાભ લેવા ધર્મ વિનયદાસ સ્વામી અને અખંડ ચિંતન સ્વામી જોગીદાસભાઈ શિશોદિયા પ્રતાપભાઈ ગાંગુડા કાલુભાઈ ભલગરિયાએ જણાવેલ છે। આ મહોત્સવને સફળ બનાવવા માટે મળ્યાહાટીના બીએસપીએસ સત્સંગ સમાજ ભાઈઓ તથા બહેનો ખૂબ જ ભારે જહેમત કરાવે છે। બ્યુરો રિપોર્ટ મહેશ કાનામર મળ્યાહાટી। શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, માળિયાહાટીના મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની જે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ સાહેબ મહારાજ અને મહંત સાહેબ મહારાજની કેવળ કૃપાથી એક ભવ્ય અને દિવ્ય મંદિર આ માળિયાહાટીના ગામમાં તૈયાર થયું છે, જેનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આવતી તારીખ 20, 21, 22 ફેબ્રુઆરીના રોજ થશે, જેમાં 20મી તારીખે મહિલા સંમેલન છે, 21મી તારીખે સવારે વિશ્વ શાંતિ મહાયજ્ઞ છે, બપોરે ઠાકોરજી સમગ્ર માળિયાહાટી નગરમાં દ્રષ્ટિદાન આપશે, જેમાં શોભાયાત્રા ભવ્ય થશે, વિશિષ્ટ બધા સંકલ્પ રથો દ્વારા ભગવાન પોતે સમગ્ર માળિયાહાટીનામાં દ્રષ્ટિ કરશે અને 22મી તારીખે સવારે આ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તાવા સમયે ભવ્ય દિવ્ય મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવમાં દરેક ધર્મપ્રેમી જનતાને ખાસ અંતરથી આમંત્રિત કરીએ છીએ।